हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે છાશ મસાલો। તો ફ્રેન્ડ્સ, એક વખત બનાવી અને આખું વર્ષ એન્જોય કરી શકો તેવો બજાર કરતાં ચોખ્ખો, સસ્તો અને સ્વાદિષ્ટ એવો છાશ મસાલો બનાવવા માટે વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ મલ્ટીપર્પઝ છાશ મસાલો। આ મસાલો તમે ફ્રૂટમાં, ચાટમાં કે પછી છાશમાં ઉપયોગમાં લઈ શકો છો। બજાર કરતાં સસ્તો, ચોખ્ખો અને સ્વાદિષ્ટ છાશ મસાલો બનાવવા માટે અહીંયા ગેસ પર કડાઈમાં આપણે 50 ગ્રામ જેટલા સૂકા ધાણા ઉમેરશું। મેજરમેન્ટ પરફેક્ટ આપેલું છે, એટલે જો તમે પહેલી વખત બનાવશો ને તો પણ તમારો છાશ મસાલો એકદમ પરફેક્ટ જ બનશે। 50 ગ્રામ સૂકા ધાણા સાથે 25 ગ્રામ જેટલું આપણે જીરું લેશું। જેટલા ધાણા લેતા હોય ને એના કરતાં અડધું જીરું લેવાનું છે અને એના કરતાં અડધી વરિયાળી લીધેલી છે। વજનમાં જોઈએ તો 10 થી 12 ગ્રામ જેટલી હશે અને ચમચીના માપ પ્રમાણે 3 ચમચી છે। ઘરમાં રહેલી રેગ્યુલર ચમચીના માપ પ્રમાણે જોઈએ ને તો 8 ચમચી ધાણા છે, 4 ચમચી જીરું છે અને એની સાથે 3 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે। 1 ચમચી અજમો ઉમેરશું અને એની સાથે જ 1 ચમચી જેટલા કાળા મરી ઉમેરી દેશું। ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆત થાય ને એટલે આપણા બધા ઘરમાં છાશનું પ્રમાણ વધી જતું હોય છે અને મસાલા છાશ મળે ને તો પછી મજા જ પડી જાય। ઘણા લોકો બહારથી મસાલો લાવતા હોય છે, એનું કહેવું એવું હોય છે કે બહાર જેવો મસાલો ઘરે ના બને, પણ આજના મેજરમેન્ટ પ્રમાણે જો તમે છાશ મસાલો ઘરે બનાવશો ને તો તમારો મસાલો બજાર કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। તો અહીંયા ધીમા ગેસની ફ્લેમ ઉપર બધી જ વસ્તુ આપણે શેકી લેવાની છે અને મસાલા બિલકુલ કાળા ના પડે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે। ખાલી મસાલામાંથી મોઇસ્ચર દૂર થાય ને ત્યાં સુધી જ આપણે ધાણા, જીરું, વરિયાળી, મરી અને અજમો આ બધી વસ્તુને શેકી લેવાની છે। અત્યારે કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે અને ઉનાળામાં પેટને એકદમ સરસ ઠંડક આપે એવી બધી જ સામગ્રી ઉમેરેલી છે। મરી સ્વાદે તીખા હોય છે પણ તાસીરે ઠંડા હોય છે, એટલે મરી પણ ખાસ ઉમેરવાના। અજમો છે ને ડાયજેશન માટે ખૂબ જ ઉપયોગી છે, પણ અજમાનું પ્રમાણ 1 ચમચી લેવાનું છે, એ વાત ખાસ ધ્યાનમાં રાખજો। અજમાનું પ્રમાણ વધારે નહીં લેતા। જો અજમો વધારે ઉમેરશો ને તો છાશ મસાલામાં તમને એકલા અજમાની જ ફ્લેવર આવશે, એટલે સામગ્રીનો માપ કહેલો છે ને એ માપ પ્રમાણે જ તમે છાશ મસાલામાં સામગ્રી ઉમેરજો, તો જ તમારો મસાલો પરફેક્ટ તૈયાર થશે। તો અહીંયા વાતમાં આપણા કડાઈમાં ઉમેરેલા બધા જ મસાલા સરસ શેકાઈ ગયા છે અને મસ્ત સુગંધ આવી રહી છે। અહીંયા તમે જુઓ કે આપણા મસાલાનો કલર બિલકુલ ચેન્જ નથી કરેલો, ખાલી મસાલામાંથી મોઇસ્ચર દૂર થાય ને એટલા જ શેકવાના છે। વધારે તમે મસાલો શેકી લેશો ને તો લાંબા ટાઈમે તમારો મસાલો ખરાબ થઈ જશે અને મસાલાની સુગંધ પણ નહીં આવે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર કરેલો મસાલો આપણે એક પ્લેટમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય। હવે એ જ કડાઈમાં આપણે ફુદીનાના પાન શેકી લેશું। અહીંયા મેં ફુદીનાના પાન 2 કલાક પહેલાં પંખા નીચે સૂકવી દીધા હતા, એટલે થોડા સુકાઈ ગયા છે અને એની સાથે જ મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું। એટલે ફુદીનો અને મીઠા લીમડાના પાન બંને મેં પંખા નીચે સૂકવી દીધેલા, જેથી કલર બિલકુલ કાળો ના થાય। કડાઈ ગરમ છે એટલે પાનને શેકાતા વધારે વાર નહીં લાગે। આની સાથે જ તમે કોથમરીના પાન પણ ઉમેરી શકો છો, પણ આપણે ધાણાનું પ્રમાણ વધારે લીધેલું છે એટલે લીલા ધાણા ઉમેરેલા નથી। ફ્રેન્ડ્સ, હું દર વર્ષે મારા ઘરમાં આ રીતે છાશ મસાલો બનાવી અને રાખું છું। આ મસાલો અનેક જગ્યાએ તમે ઉપયોગમાં લઈ શકો છો। ચાટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો, દહીંવડા બનાવો તો એમાં છાંટવામાં પણ લઈ શકો છો કે પછી ફ્રૂટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો। અહીંયા થોડી જ વારમાં મીઠા લીમડાના પાન અને ફુદીનાના પાન શેકાઈ ગયા છે। હાથમાં લઈ અને આ રીતે જોઈએ તો તમે જોઈ શકો છો લીમડાના પાન એકદમ ભૂકો થઈ જાય છે, એ રીતે ફુદીનાના પાન પણ મેશ થઈ જાય છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું। પાન આ રીતે આપણે કડાઈમાં જ રહેવા દેશું। જો પાનમાં થોડો મોઇસ્ચરનો ભાગ હશે ને તો એ પણ શોષાઈ જશે અને પાન એકદમ ડ્રાય થઈ જશે। તો અહીંયા થોડી જ વારમાં પાન સારી રીતે ડ્રાય થઈ ગયા છે, તો એક પ્લેટમાં લઈ લેશું, જેથી પાન બળી ના જાય। અહીંયા બધી સામગ્રી ઠંડી થઈ ગઈ છે અને અહીંયા હું તમને ધાણા કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે હાથમાં લેતા ધાણા આ રીતે એકદમ ભૂકો થઈ જાય છે, પણ ધાણાનો કલર બિલકુલ ચેન્જ નથી થયો। હવે ઠંડી થયેલી સામગ્રી એક મિક્સર જારમાં લઈ લેશું।
મિક્સર તમારે પલ્સ મોડ પર રાખીને જ આ મસાલો પીસવાનો છે. જો કન્ટિન્યુ મિક્સર ચલાવશો ને તો મસાલાની સુગંધ ઓછી થઈ જશે અને મસાલા બળી પણ જશે. એટલે પલ્સ મોડ પર આપણે મસાલો પીસી લેશું. અહીંયા મિક્સરમાં ઉમેરેલી સામગ્રી પીસી લીધી છે. હવે એની સાથે જ આપણે જે ફુદીનો અને લીમડાના પાન શેકીને રાખેલા છે ને એ ઉમેરી દઈશું. બાકીની સામગ્રીમાં 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. જો તમારા ઘરમાં ખાટી છાશ ખવાતી હોય ને તો આમચૂર પાવડર ઉમેરવાની કોઈ જરૂર નથી, પણ મોરી છાશ ખાતા હોય ને તો એની સાથે થોડો આમચૂર પાવડર ઉમેરી દેશો ને તો છાશ મસાલાનો સ્વાદ બહુ સરસ આવશે. 1 ચમચી હિંગ, 3 ચમચી સંચળ પાવડર અને 5 ચમચી મીઠું ઉમેરશું. આ મસાલા સાથે જ તમારે મસાલા છાશ કઈ રીતે બનાવવાની ને એ પણ હું તમને આગળ જણાવું છું. તો બધી જ સામગ્રી ફરી એકવાર પીસી લેશું. તો અહીંયા બધી જ સામગ્રી પીસાઈ અને સ્પેશિયલ છાશ મસાલો તૈયાર થઈ ગયો છે. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ કે 10થી 15 મિનિટમાં જ આપણો છાશ મસાલો તૈયાર થઈ જાય છે. બજાર કરતાં એકદમ ચોખ્ખો થાય છે, સસ્તો થાય છે અને સાથે સ્વાદિષ્ટ પણ હોય છે. બજારમાં મળતા મસાલામાં ચોખ્ખાઈની કોઈ ગેરંટી નથી હોતી. જ્યારે તમે ઘરે મસાલો બનાવો ને તો દરેક વસ્તુ સાફ કરી અને ચોખ્ખી તમે ઉપયોગમાં લો છો, એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ છાશ મસાલો વધારે સરસ થશે. હવે તૈયાર કરેલો મસાલો આપણે બાઉલમાં લઈ લેશું. આ મસાલો ચાળવાની કોઈ જરૂર નથી. મસાલો સાઈડ પર રાખી દેશું. એ જ મિક્સર જારમાં આપણે 1 વાટકી દહીં ઉમેરશું. 1 વાટકી દહીંમાંથી 2 ગ્લાસ છાશ તમે આરામથી તૈયાર કરી શકો છો. મરચાંના થોડા ટુકડા ઉમેરશું. બજારમાં મળતી મસાલા છાશ તમે પીધી હોય તો તમને અંદાજ હશે કે સેજ તીખાશ પડતી એ છાશ હોય છે. તો મરચું તમારી પસંદગી મુજબ છે. જો તમને પસંદ હોય તો ઉમેરવાનું, ના પસંદ હોય તો સ્કીપ કરી દેવાનું. એની સાથે જ થોડા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરશું. પહેલાં સામગ્રી આપણે પીસી લેશું. તો અહીંયા દહીં સરસ પીસી લીધું છે, મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફુદીનો અને મરચું દહીં સાથે સારી રીતે પીસાઈ ગયું છે. હવે મિક્સર જારમાં આપણે 1 નાના ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરશું અને બધું મિક્સ કરી અને બાઉલમાં લઈ લેશું. અહીંયા મેં 2 ગ્લાસ લીધેલા છે. ગ્લાસમાં પહેલાં તૈયાર કરેલો મસાલો અડધી ચમચી ઉમેરી દેશું. મસાલો તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછો ઉમેરી શકો છો. અને બસ તૈયાર કરેલી છાશ ઉમેરી દેશું. છાશ ફુદીનાના પાનથી ગાર્નિશ કરશું. તૈયાર કરેલો મસાલો આ રીતે સાફ બોટલમાં ભરી દેવાનો. બોટલને સારી રીતે ધોઈ અને તડકે તપાવી લેવાની. જ્યારે તમે મસાલો ઉપયોગમાં લો ને ત્યારે ચમચી એકદમ ચોખ્ખી હોવી જોઈએ. ભીની ચમચીથી મસાલો ક્યારેય પણ ઉપયોગમાં નહીં લેવાનો. આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારો મસાલો આખા વર્ષ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો અહીંયા તમે જોયું ને ફ્રેન્ડ્સ કે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી 300 થી 350 ગ્રામ જેટલો આ મસાલો તૈયાર થયેલો છે. તો તૈયાર છે. માત્ર 15 જ મિનિટમાં બનાવો અને આખું વર્ષ એન્જોય કરો એવો છાશ મસાલો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનેલા છાશ મસાલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.